હેલો સ્ટુડન્ટ, વેલકમ બેક ઇન માય સ્માર્ટ એન્ડ બેસ્ટ એજ્યુકેશન ચેનલ. આજે આપણે સંભાવના ચેપ્ટરની અંદર એક ખૂબ જ મોસ્ટ એમ્પી એક્ઝામ્પલ વિશે ચર્ચા કરીશું. તો અહીં આપણને શું કીધું છે કે સરખી રીતે ચીપેલા 52 પત્તાની ઠોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે છે તો એટલે આ પ્રશ્ન આપેલા છે તેની સંભાવના શોધવાની છે. તો પેલો લાલ રંગનો રાજા હોય, બીજું મુખ મુદ્રાવાળું પત્તું હોય, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય, લાલનો ગુલામ હોય, કાળીનું પત્તું હોય ને છેલ્લે એમ કીધું કે ચોકટની રાણી હોય તો મળવાની સંભાવના શું? તો કઈ રીતે આપણે જોઈશું? તો જોઈએ કે અહીં આપણને 52 પત્તાની ઠોકડી એટલે કે કુલ પરિણામોની સંખ્યા 52 આપેલી છે. તો આપણે આપેલ જે 6 પ્રશ્ન છે તેની સંભાવના શોધવાની છે. તો સૌથી પહેલાં ઘટના એ શું કહે છે કે લાલ રંગનો રાજા હોય. હવે 52 પત્તાના ઢગમાં લાલ રંગનો રાજા હોય જેવા 2 લાલ રંગના રાજા હોય, બરાબર. તેથી ઘટના એની સંભાવના છે કેટલી થાય? તો P of A બરાબર લાલ રંગના 2 રાજા હોય તો 2 એના છેદમાં કુલ પરિણામોની સંખ્યા કેટલી? 52. તો 2 ના છેદમાં 52 તો 26 દુ 52 થાય. તેથી ઘટના એની સંભાવના શું થાય? P of A બરાબર 1 ના છેદમાં 26. એટલે કે લાલ રંગનો રાજા હોય 52 પત્તાના ઢગમાં લાલ રંગનો રાજા હોય એની સંભાવના 1 ના છેદમાં 26 છે. હવે બીજું શું છે? મુખ મુદ્રાવાળું પત્તું હોય. તો ઘટના બી એમ છે કે મુખ મુદ્રાવાળું પત્તું હોય. તો 52 પત્તાની ઠોકડીમાં મુખ મુદ્રાવાળા પત્તા કેટલા હોય? 12 હોય. 4 રાજા હોય, 4 ગુલામ હોય અને 4 રાણી હોય. તો ટોટલ કેટલા? 12 થયા. તો ઘટના બી માટે સંભાવના કેટલી થાય કે 52 પત્તાની ઠોકડીમાં મુખ મુદ્રાવાળા પત્તા કેટલા થાય? તો 12 ના છેદમાં 52. તેથી 12 ના છેદમાં 52 એટલે શું? 3 ના છેદમાં 13. તો 52 પત્તાના ઢગમાં મુખ મુદ્રાવાળા પત્તા કેટલા? એની સંભાવના કેટલી થાય? 3 ના છેદમાં 13 થાય. હવે છે કે લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય. તો ઘટના સી થાય? શું થાય કે 52 પત્તાના ઢગમાં લાલ રંગનું મુખ મુદ્રાવાળા પત્તા 6 હોય. તોથી ઘટના સી P of C શું? P of C બરાબર શું થાય? 6 ના છેદમાં 52 બરાબર 3 ના છેદમાં 26. હવે ચોથો પ્રશ્ન એમ છે કે લાલનો ગુલામ હોય. હવે 52 પત્તાના ઢગમાં લાલનો ગુલામ હોય એવા 2 પત્તા હોય કે ગુલામ 2 હોય લાલ કલરના. તેથી ઘટના ડી માટેની સંભાવના શું થાય? P of D બરાબર 2 ના છેદમાં 52 એટલે કે 1 ના છેદમાં 26. 26 દુ 52 થાય. ઘટના હવે પાંચમો પ્રશ્ન એમ પૂછ્યો કે કાળીનું પત્તું હોય. તો 52 પત્તાના ઢગમાં કાળીનું પત્તું, કાળીના પત્તા કેટલા હોય? 26 હોય. તેથી ઘટના ઈ ઉદ્ભવવા માટે તેની સંભાવના કેટલી થાય? P of E બરાબર 26 ના છેદમાં 52 એટલે કે 26 દુ 52 એટલે 1/2. તેથી 52 પત્તાના ઢગમાં કાળીનું પત્તું હોય એની સંભાવના 1 ના છેદમાં 2 થાય. હવે શું છે કે ચોકટની રાણી મળવાની સંભાવના કેટલી? તો 52 પત્તાના ઢગમાં ચોકટની રાણી કેટલી હોય? 1 હોય. તેથી તેની સંભાવના શું થાય? P of F બરાબર 1 ના છેદમાં 52. તો આવી રીતે આપણે સંભાવના શોધી શકીએ છીએ. આ પ્રશ્ન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો તમને આમાં સમજાણું ના હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. થેન્ક યુ.